सुदेव जी महाराज राजा परीक्षित ने कन्हैयानी सुंदर मजानी जे बाड लीला छे एनु वर्णन करवा लागा त्यारे के भगवान सुखिया मालण ना जीवन नी अंदर परमात्मा एटलू बधु अर्पण कर्युं के हवे फरी क्यारे मागवानो समय न उत्पन्न थाय एटलू बधु परमात्मा अर्पण कर्युं। परीक्षित राजा पोताना जीवन ने धन्य माने छे भगवान नी परमात्मा नी बाल लीला ने सांभळी अने कृष्ण परमात्मा आज लालो पांचमा वर्ष नी अंदर प्रभुए प्रवेश कर्यो व्रज नी अंदर ए समय गायो ने वाछरडाओ ने जे खावानो घास होय परिपूर्ण थई गयो एटले नंद बाबाजी ना आगेवानी नी अंदर गोवाड़ियों बधाय भेगा थया छे अने व्रज आखू वृंदावन तरफ वृंदावन नी अंदर जावा माटे थे तैयार थियो अने वृंदावन जे सदाने माटे तुलसी नु जे आखू वन होय इति वृंदावन लालो तैयार थिया। बलराम जी मनसुखा श्रीदामा भगवान ना जे बधाय बाळ सखाओ हता ए बधाय तैयार थिया अने पहले भगवान वृंदावन नी अंदर जई अने वृंदावन नो शुद्धिकरण करे छे। दैत्यना पत्नी हता वृंदा हता ई पतिव्रता धर्म नो पालन करता हता एटले दैत्य बड़वान भाई नो हतो देवताओ एने युद्ध नी अंदर पराजित नोता करी सकता अने भगवान वृंदाना पतिव्रता धर्म नो भंग करवा माटे थई अनेना पतिनु स्वरूप धारण कर्यु। वृंदाना पतिव्रता नो व्रत हतो एनो भंग करायो वृंदाने जाण थई एटले भगवान ने श्राप आप्यो छे वृंदाए के जाओ कृष्ण हूं तमने श्राप आपू छू के तमे पत्थर बनी जाजो। शालिग्राम जी नी जे पूजा थाय छे ने ई वृंदा नो श्राप छे। भगवान पत्थर बनी गया अने परमात्मा ए कीधु के वृंदा जो तमने श्राप आप्यो होय तो पछी हूँ तमने आशीर्वाद रूपी एक आपू छू के तमे छोड़ बनी जाजो अने तमारा विना नो कोई वस्तु छे हूँ ग्रहण नहीं करू। तुलसी हेम रूपांच रत्न रूपांच मंजरी ए वृंदा जे हता ए तुलसी बनी गया અને અખૂટ જ્યાં તુલસી હોય ઇતિ વૃંદાવનમ પરમાત્માને બધુંય અર્પણ કરો ને જ્યાં સુધી તુલસી દળ અર્પણ નથી થતા ને ભગવાન એ વસ્તુનો સ્વીકાર નથી કરતા। શાલિગ્રામજી લાલાની પૂજા હોય ને 32 વાટ કે ભોજન હોય પણ એમાં તુલસી દળ જ્યાં પધરાવવામાં આવે ને ત્યારે પરમાત્મા એનો ગ્રહણ કરે છે પ્રસાદ છે ને ग्रहण करे छे। तुलसी हेम रूपांच रत्न रूपांच मंजरी ने भगवान ने अर्पण करवाथी भव मोक्ष प्रदेश्यामि भव भवना जे मोक्षना बंधन कारक जे बधाय कारणो छे ने एने तोड़े छे तुलसी जी। अने तुलसी जी ने सौथी मोटी महिमा जेना आंगणे तुलसी जी होय ने घर नी अंदर काई पण आपत्ति आवानी होय काई दुख आवानुं होय तो तुलसी जी ने पहले जाण थई जाय ई घर ना तुलसी सुकाववा लागे। लाख जतन करो तुलसी जी मोटा न थाय ई छोड़ ज्यारे सुकाई जाय तुलसी नो छोड़ करमाई जाय ने त्यारे समझू के घर नी अंदर कोई पण व्यक्ति उपर कोई आपत्ति आवानी छे। तुलसी जी माटे मोटो चमत्कार छे। भगवान जी सत्यभामा जी ने परिणा हता ने त्यारे सतराजित ना दीकरी छे सत्यभामा भगवान साथे लग्न कर्या ने
भगवान साथे लग्न थाय ने ई संकल्प माटे थई अने एवडी मोटी अगठ लीधी थी, एवडी मोटी मानता लीधी थी के जो द्वारिकाधीश साथे मारा लग्न थाय तो हूँ सोना भारो भार कन्हैया ने झोकी देश। सत्यभामाजी ना लग्न थिया, संकल्प पूर्ण करवानो वारो आयो, तैयारी थई अने त्यारे भगवान ने कहेवा लाग्या, प्रभु एक त्राजवामां तमे विराजमान थाओ अने बीजा त्राजवामां हूँ आणामां घणुं सुवर्ण लईने आवी छुं। सत्यभामाने एवो संकल्प हतो पण अभिमान हतो, बधी जे पटराणीओ हती ने बधाई करता वधारे सुवर्ण, बधाई करता वधारे सोनू सत्यभामाजी पासे हतो। सुकाम एना पासे सोनू हतो के एना पिताजी पासे मणि हतो ने 40 तोला सोनू एक दिवस नो अर्पण करतो। परमात्मा एक दोरो वारे त्राजु ऊंचु न थियो, भगवान जोखाणा नहीं। सोनाथी तोलाना नहोता। नारदजी हाजर हता, नारदजीए सत्यभामाने जाण करी के देवी जो परमात्मा ने तोलवा जो होय ने तो भाव ते खाली एक तुलसी नु पान पधरावी दियो, परमात्मा आप मेड़े तोलाई जासे। अने जेटलु सोनू हतु ने भगवान एक दोरो वारे ऊंचा न थिया ने त्यारे सत्यभामाजी एक तुलसी नु पान पधरायो अने भगवान तोलाई गया हता। तुलसी ने एटलु मान अर्पण करे छे के वृंदावन नी अंदर व्रज आखो वृंदावन नी अंदर पधारी रह्यो। वत्सासुर ने परमात्मा अहीं परम धाम पहुंचाड्या, बकासुर नामनो दैत्य आव्यो, भगवाने एने पण राम रमाडी दीधा। लालो बाळ सखाओने तैयार कर्या अने वन भोजनमां जावानी तैयारी थई। परमात्मा वन भोजन करवानी इच्छा थी एटले भगवाने बधाय सखाओने कीधुं के आज कोई भाथू भेगू लेता नहीं, मध्यान कालनो जे भोजन छे ने कोई साथे नथी लेवानो। श्रीदामा मनसुखा बधाय बाळ सखाओ तैयार थया। वन नी अंदर वाछरडाओ गायो ने चरावे छे, भोजन नो समय थयो एटले बाळ सखाओ कन्हैया ने कहेवा लाग्या, लाला हवे भोजन नो समय थई गयो छे, हालो आपणे बधाए भोजन करी लई। अने भाथो कोई लई नहोतो आव्या, कन्हैयाए बधाने ना पाड़ दीधी, कोई न ली आवता अने नीकळ्या छे वन भोजन करवा। भगवान गोवाड़ियाने मोकला के जाओ आ वन नी अंदर आश्रम छे ब्राह्मणों ना, त्या ब्राह्मणों यज्ञ करे छे ने न्या जई अने मारू नाम देजो ने कहजो के यशोदाना लालाए भोजन मगायवु छे, गोवाड़ियाओ बधाय भोजन लेवा माटे थईने गया। ब्राह्मणों त्या यज्ञ करता हता, गोवाड़ियाओ पधाईरा छे। ब्राह्मण पासे भोजन मांग्यु एटले ब्राह्मणों कहेवा लाग्या के अत्यारे यज्ञ प्रारंभ छे अने ज्यां सुधी यज्ञनी पूर्णाहुति न थाय त्यां सुधी भोजन लेवाय नहीं। ब्राह्मणोए गोवाड़ियाओने ना पाड़ी दीधी, भूखे पेट भजन नहीं हो गोपाला, ये रे तेरी कंठी और माला। एक जीव ने दुखी करी अने कोई भजन नी साधना नहीं थाय, लाख साधक साधना करसे ने प्रया परोपकार पुण्याय, कोई ने सुखी करवा एना समान जगत मां कोई पुण्य नथी।
અને વિચાર કરો જીવ દુખી હોય, મન આપણું ભોજન ની અંદર હોય ને પરમાત્મા ને ભક્તિ કરો ને ભગવાન એ ભક્તિ નો સ્વીકાર ન કરે. ઘણી જગ્યાએ એવું બનતો યજ્ઞ થાય, નાનકડા બાળકો હોય ભૂખા હોય અને યજ્ઞ સાંજે 4 વાગે 5 વાગે જયારે વિરામ થાય ત્યારે બધાને ભોજન જમવાનું અર્પણ કરે. પણ જે પેટનું સારું ન વાંચે, આત્માનું જે સારું ન વાંચે ને કોઈનું સારું ન કરી શકે. ભગવાન એમ નથી કહેતા કે તમારે ભૂખા જ બેઠો રહેવું. બ્રાહ્મણોએ ના પાડી, યજ્ઞ અત્યારે પ્રારંભ છે અને અત્યારે હજી ભોજન અર્પણ અમે કરીએ ને અત્યારે ભોજન કરાય નહીં. બ્રાહ્મણોની પત્ની હતા ને સાંભળી ગયા, ગોવાડિયાઓ હાલતા થયા ને એટલે આશ્રમની જે કુટીર હતી એમાંથી એને બોલાવ્યા, ગોવાડિયાઓ અહીંયા આવતા રહ્યા. એ બધાએ ગોવાડિયાઓને ત્યાં બોલાવ્યા, અરે હું તમને ભોજન અર્પણ કરું છું. એ જે કાંઈ ભોજન બનાવ્યું હતું ને બ્રાહ્મણની પત્નીઓએ ઈ ગોવાડિયાઓને લાલાએ ભોજન મગાવ્યું છે ને, તો કે હા એ બધુંય ભોજન અર્પણ કરી દીધું. અલીઓ આ બધુંય લઈ જાઓ અને લાલાને જઈને કહેજો કે બ્રાહ્મણની પત્નીઓ છે ને કનૈયાને બહુ યાદ કરે છે. ગોવાડિયાઓ ભોજન લઈ ગયા, કૃષ્ણ પાસે આવીને અર્પણ કર્યું છે અને જે કાંઈ બન્યું હતું ને બધી વાત કનૈયાને જાણ કરી. લાલો કહેવા લાગ્યો કે બ્રાહ્મણે ના પાડી, તો કે હા ભગવાન વનમાં બેઠા બેઠા દ્વાપર યુગની અંદર બ્રાહ્મણોને શ્રાપ આપી દીધો કે જાઓ કલયુગની અંદર એના ઘરમાં બ્રાહ્મણોનો હાલશે નહીં, ગમે એવડા મોટા થઈ જાય ને બ્રાહ્મણ. અને બ્રાહ્મણ પત્નીઓ પ્રત્યે ભગવાને આશીર્વાદ રૂપી પ્રેમ અર્પણ કર્યો છે. કલયુગની અંદર બ્રાહ્મણોના ઘરમાં બ્રાહ્મણોની પત્નીઓનું હાલશે. અત્યારે તો બધે જ્ઞાતિમાં એવું થઈ ગયું છે, ભગવાન બધાને આશીર્વાદ આપ્યા હશે. પણ નકરા શ્રીમદ ભાગવતની સત્ય કથના છે. બ્રાહ્મણ પત્નીઓ પર પરમાત્માએ પ્રેમ અર્પણ કર્યો. ભગવાન વત્સપાલ મટી અને ગોપાલ વૈના કૃષ્ણ પરમાત્મા બ્રહ્માજીને મનની અંદર શંકા ગઈ. બધાય દેવતાઓ પધાર્યા હતા, બ્રહ્માજીને મનની અંદર એમ હતું કે આ બધાય એમ કહે છે કે લાલાએ જન્મ લીધો છે અને વ્રજની અંદર વૃંદાવનની અંદર બધાય પધાર્યા છે, સત્ય છે? અને દિવસે શું બન્યું હતું? કનૈયો પોતે ગાયોને ચરાવવા માટે ભગવાન પોતે નહોતા આવ્યા. વાછરડાઓ અને ગાયોને ચરાવવા માટે બધાય બાળ સખાઓ ગોવાડિયાઓ ગયા હતા. બ્રહ્માજીએ આવીને જોયું એટલે ભગવાન તો ક્યાંય દેખાણા નહીં. બ્રહ્માજીને એમ થયું કે જો ભગવાન છે કે નહીં, એટલે બધાય ગોવાડિયાઓને વાછરડાઓને ગાયોને હરણ કરી અને બ્રહ્માજી બ્રહ્મલોકની અંદર લઈ ગયા. અનેક વર્ષ પર્યંત, 1 વર્ષ સુધી ગોવાડિયાઓ બ્રહ્મલોકની અંદર આનંદ કરે છે. એ એટલા માટે થઈને લઈ ગયા કે ગોવાડિયાઓ એક વખત માંગ્યું હતું કે લાલા સ્વર્ગ કેવું હોય, પરમાત્મા કે સમય આવતા હું તમને એના દર્શન કરાવીશ. એટલા માટે થઈને બ્રહ્માજી હરણ કરીને લઈ ગયા. સાંજ પડી ગઈ, હજી ગોવાડિયાઓ વાછરડાઓ ગાયો કોઈ ઘરે નથી આવ્યું. ભગવાનને જાણ થઈ અને પરમાત્માએ જેટલી ગાય હતી, જેટલા વાછરડા હતા, જેટલા ગોવાડિયાઓ હતા ને પ્રભુએ એટલા સ્વરૂપ ધારણ કર્યા છે. આજ બધોય કૃષ્ણ છે, ગાયોએ કૃષ્ણ, વાછરડાઓએ કૃષ્ણ છે, ગોવાડિયાઓ કૃષ્ણ છે, સર્વ જગત મયમ કૃષ્ણ. ભગવાને જેટલા હતા ને એટલા સ્વરૂપ કૃષ્ણના ધારણ કર્યા છે. અરે સ્વરૂપ જ્યાં ધારણ થયા ને એટલે પ્રેમ લક્ષણા ભક્તિ છે ને એ વ્રજની અંદર વહેવા લઈ ગઈ. ગાયો ક્યારેય એટલો વાછરડાને પ્રેમ નહોતી કરતી,
ગોપીઓ પોતાના ગોવાળિયાઓને એટલો પ્રેમ ન કરે જેટલો અદ્ભુત પ્રેમ કરવા લાગ્યા. ઘણો સમય વ્યતીત થઈ ગયો, બલરામજીને શંકા ગઈ. કનૈયાને બોલાવ્યો, લાલા તે તો કઈ કર્યું નથી ને? લાલો કેવા લાગ્યો, મોટા ભાઈ મેં શું કર્યું? તો કે આટલો પ્રેમ રજની અંદર ક્યારેય મેં જોયો નથી, અને અખૂટ પ્રેમ, એટલો બધો પ્રેમ છે અહીંયા. તો કે નાના મોટા ભાઈ, તમને તો વારંવાર મારા ઉપર શંકા જાય છે, મેં કઈ નથી કર્યું. પણ જ્યાં સ્વયં કૃષ્ણનું સ્વરૂપ હોય, જ્યાં સ્વયં પ્રેમનું સ્વરૂપ હોય, બધા આજ પરમાત્મા હોય ને, ત્યારે અખોટ પ્રેમ વ્રજની અંદર રેલાવા લાગ્યો. એક વર્ષ પર્યંતમ ભગવાન બાદરાયણી સુખદેવજી મહારાજ કહેવા લાગ્યા કે એક વર્ષના વેળા વીતી ગયા. એક વર્ષ થઈ ગયું, બ્રહ્મલોકની અંદર ગાયો, વાછરડાઓ અને ગોવાળિયાઓ બધા આનંદ કરે છે ત્યાં. અને પરમાત્મા અખોટ પ્રેમ અર્પણ કરે છે વ્રજની અંદર. બ્રહ્માજીને મનની અંદર વિચાર આવ્યો કે હકીકતે શું ભગવાન છે? ગાયો વાછરડાઓ બધા તો અહીંયા છે, હાલો ને જઈને જોઈ આવો. બ્રહ્માજી પાછા પધાર્યા, અને જ્યાં બ્રહ્માજી આવ્યા ને, તો જે વાછરડાઓ, ગોવાળિયાઓ, ગાયો જેટલી પોતાના બ્રહ્મલોક ની અંદર હતા ને, એ બધા આજ વ્રજ ની અંદર છે. પરમાત્મા એકલા સ્વરૂપ ધારણ કર્યા હતા ને, બ્રહ્માજીને આશ્ચર્ય થયું, ભગવાનના અતૂટ દર્શન કર્યા છે વાલાના. પરમાત્માને વંદના કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે કે હે કૃષ્ણ, હે કનૈયા, આવો પ્રેમ સ્વર્ગના દેવતાઓને મળ્યો નથી, જે વ્રજવાસીઓને મળ્યો હતો, અને વ્રજવાસીઓ જેની હજારો વર્ષ તપ કર્યા હતા. એ યુગોની અંદર મનુષ્યની ઉંમર બહુ મોટી હતી, અને ઉંમર મોટી હતી ને, એની અંદર ભગવાનનું સ્મરણ કરતા, તપ કરતા ભગવાનને પામવા માટે થઈ, અને જેની અવિરક્ત ભક્તિ કરી છે, ભગવાન એના પાસે આવ્યા છે. એ કોઈ ગોવાળિયાઓ બૈના, કોઈ ગાયો બૈના છે, કોઈ ગોપીઓ બૈના છે, એ બધા જીવ પરમાત્માની અખૂટ ભક્તિનું કારણ હતું, બધા પરમાત્માને મળવા માટે થઈને આવ્યા છે. અને ભગવાન બધાને પ્રેમ અર્પણ કરે છે. વ્રજની અંદર પરમાત્મા જ્યાં સુધી રહ્યાને, વ્રજવાસીઓની મનની દરેક ઈચ્છાઓ ભગવાને પૂર્ણ કરી હતી. એવી કોઈ ઈચ્છા વ્રજવાસીની બાકી ન હોય જે કૃષ્ણ એની પૂરી ન કરે. મુખમાંથી જે કઈ પડે ને, ગોવાળિયાઓના ભગવાન એ સમયે પૂર્ણ કરી દે, કારણ કે ઋણને ચૂકવવા માટે થઈ, એ પ્રેમ માટે થઈને પરમાત્મા આવ્યા હતા. આનંદનું સ્વરૂપ, પ્રેમનું સ્વરૂપ છે કૃષ્ણ. અને જે ભાવ હોય ને, પ્રેમ હોય, પરમાત્મા ત્યાં પ્રગટ થાય. ભગવાન સપ્ત વર્ષ પર્યંતમ, સાત વર્ષના ત્યાં રહ્યા, અને સાત વર્ષના થઈ ગયા ને પછી દ્વારિકા વસાવ્યું. દ્વારિકાની અંદર પછી આવ્યા હતા ભગવાન. વ્રજવાસીઓની કસોટી એવી કઈ રીતી કે આ જગત ની અંદર કોઈની કસોટી ન કરી હોય. અદ્ભુત, જે આ સમર્પિત થઈ ગયું ને, આત્મ સમર્પિત જેને કહેવાય, બધું સમર્પણ કરી દીધું લાલાને. અને લાલાએ શું કર્યું તો, સાત વર્ષના રહીને ભગવાન પછી મથુરા વયા ગયા. વ્રજની અંદર એ સમય ભગવાન સુંદર નામનો બાલ સખા એક મિત્ર હતો, જે કનૈયાની ઉંમરનો હતો. એ સુંદરની સગાઈ લગ્ન નક્કી થયા, એટલે સુંદર કહેવા લાગ્યો, કનૈયા જો તૈયાર થઈ જાય, કાલ સવારે જાન લઈને જવાનું છે, અને મારા લગ્ન છે, તારે આવવાનું છે. એ સમય બાળ વિવાહ થતા હતા.
सुंदर ना ज्यां लग्न थवाना हता ने त्यां ए गोपी नु नाम हतु मनोरमा। अने मनोरमा ना जे माता हता नी समझावता हता मनोरमा ने के जो दीकरी तू व्रजनी अंदर जास तो खरी परणवा तारू सासरियो व्रजनी अंदर छे सुंदर नाम ना गोवाड़िया साथे तारा लग्न थवाना छे। आखाए व्रजनी अंदर एकज नटखट व्यक्ति छे तोफानी छे जेनु नाम कृष्ण छे कानूडो छे एनु क्यारे मोढू न जोजे। आवी शिखामण माता मनोरमा ने आपता हता। लग्न ने 3 मास नी वार हती। दरोज एक बात शिखाड़ता था के लाला नो मुख क्यारे न जोजे। मनोरमा ने एम थयो के कन्हैया मां कोई मोटो अवगुण हशे एटला माटे थईने मारी माता ना पाड़े छे ने मोढू जोवानी। सुंदर ना लग्न नजीक आव्या आखो व्रज छे बधाय जनैयाओ तैयार थया सुंदर ना लग्न मां जवा माटे थई। भगवान कृष्ण पण गया 5 वर्ष नी उम्र छे परमात्मा नी त्यारे। अने सुंदर नी उम्र पण बाळ सखाओ नी उम्र एटली ज हती। बधाय गोवाड़ियाओ साथे गया सुंदर ना लग्न नी अंदर ने मां परणी ने ज्यारे व्रज नी अंदर आव्या एटले मनोरमा नो मुख दर्शन करवा माटे थई अने व्रजवासीओ आवे छे। व्रजवासीओ ज्यारे एना मुखना दर्शन करवा माटे थईने आव्या तो कोई भेट ली आवे कोई सोगात ली आवे अने बधाए मळवा आव्या एटले छेले कृष्ण आव्या। लालो ज्यारे मनोरमा ने मळवा आव्यो एटले मनोरमा जीए घूंघट ताणी लीधो लाज काढी एनी। लालो केवल आयो सुंदर तो मारा थी मोटो छे अने हूँ तमारो नानकडो देवर था वा व्रजनी अंदर एवं कोई नथी कि जे कृष्ण ने प्रेम न करतो होय। अने पछी तो मुख तो तमारे देखाड़वुं पड़शे। मनोरमाए ना पाड़ी के लाला हूँ तमने मुख नहीं देखाड़ू मारू ने हूँ तमारू मुख जोईशे नहीं मारी माताए मने ना पाड़ी छे। सुंदर ने केवा लाग्यो जो लाला अपना संबंध तूटी जासे। सुंदर केवा लाग्यो लाला संबंध तूटी जाए तो भले पण घर न तूटवू जोईए। मारे तो घर धर्म पत्नी मनोरमा छे लाला तू थोड़ी मारी पत्नी छो मारे घर छे ने बचावीने राखवू छे। मनोरमा एने मुख न जोयु। आम करता करता एक मास सुंदर ना लग्न ने थई गयो ने एटले ज्यारे सुंदर अने मनोरमा बे मरता ने सुंदर केवल कृष्ण नी वातो करतो एम जीवन नी अंदर सत्य अने असत्य बे होय। सजनो प्रातः कालीन ज्यारे आपणे जागृत थाय ने आपणे उठीए ने અને જ્યાં સુધી આપણે નિંદ્રાને આધીન થાય એ બધી કલાકો ગણી લેજો। કોઈ 10 કલાક જાગતું હોય કોઈ 12 કલાક જાગે કોઈ 15 કલાક જાગતું હોય એ જેટલી ઘડી જેટલી કલાકો તમે જાગો ને એમાંથી નક્કી કરી લેજો કે 12 કલાક જાગતું હોય ને તો 11 કલાક આપણે ખોટું જ કરવું છે પાપ કરવા છે। नक्की करी लेवानु 11 कलाक में कोई नु सारू करवुं ज नथी। प्रेमाथी 1 कलाक एवी काढजो के जेमां केवल सत्यनु आचरण करवुं छे खोटू नथी करवुं। अने एक दिवस एवो आवशे कि 1 कलाक छे ने ए बीजी 11 कलाक उपर भारी पड़ी जशे। सत्यनी 1 कलाक छे ने ए खोटानी 11 कलाक उपर भारी पड़शे। मनोरमा ने ना माताए 3-3 मास सुधी समझाया हता ने आज बधुई एक ज महीना नी अंदर एना उपर भारी पड़वा लाग्यो। सुंदर केवल कन्हैया नी वातो करे छे लाला नी वातो करे छे। अने त्यारे मनोरमा केवा लाग्या सुंदर मारे लाला ने मळवू छे
તો કઈ વાંધો નહીં, લાલાને મળવું એમાં શું, કાલ સવારે આપણે કનૈયાને મળવા જાશું, અને બીજી સવારે એવું બન્યું કૃષ્ણને મળવા માટે થઈ, અને સુંદર છે મનોરમાને લઈને જાય છે ભગવાનની જ્યાં મનોહર મૂર્તિ જોઈને, તો મનોરમા છે પરમાત્માના પ્રેમની અંદર ઓતપ્રોત થઈ ગયા હતા. ભાવભીનો પ્રેમ કર્યો તો ભક્તિનો પ્રેમ કર્યો હતો. લાગણી જ્યાં હોય ને સજનો પ્રેમ, તો ભક્ત છે ભગવાનને પ્રેમ કરે છે. મનોરમા ભક્ત રૂપી પરમાત્માને અખૂટ પ્રેમ કરવા લાગ્યા, અને મનોરમા મનોમન પોતાના માતાને સંતાપ દે છે કે હે માં, તારા જેવી જગતમાં કોઈ માં ન હોય, લાલાને તે મને મળવા ન દીધી. આજ ત્રણ ત્રણ મહિના થઈ ગયા કનૈયાનું મુખ તે મને જોવા ન દીધું. અને એમ કહેવાય છે કે મનોરમાનો જન્મ પૂર્ણ થઈ ગયો, બીજો જન્મ મીરાબાઈનો આવ્યો, અને જન્મતાની સાથે જ કૃષ્ણને અખૂટ પ્રેમ કરતા હતા. ભગવાન કે તથાસ્તુ, એક નહીં તો બીજા જન્મની અંદર હું તને પામીશ. અને મીરાબાઈ થઈને અવિત્રા મીરાબાઈએ અદ્ભુત પ્રેમ કર્યો કનૈયાને, પરમાત્માના રંગમાં રંગાઈ ગયા છે. અને જ્યાં અખૂટ પ્રેમ હોય ને સજનો ભગવાન પ્રત્યે, અને જ્યાં લાગણી હોય ત્યાં કોઈ જાતનો પરદો નથી હોતો, એમાં કોઈ શરત ન હોય. આત્મ સમર્પિત જેને કહેવાય ને, સાચો એને પ્રેમ કહેવાય છે. પ્રીતમ પ્રીત લગાય કે દૂર દેશ મત જાય, રહો હમારે દેશ મે, અબ હમ માંગે તુમ ખાય. પિયુજી પ્રીત જહાં પરદા નહીં, જહાં પરદા વહાં નહીં. પ્રીત પ્રીત કરે પરદે મેં રહે, વહી દુશ્મન કી રીત. પ્રેમ પિયાલા જબ સે પિયા હૈ, દિલ કા હૈ યે હાલ. પ્રેમ કે પથ પે ચલતે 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 મેં હો ગઈ બદનામ, સાંસો કી માલા સે સિમરુ મેં પ્રીતાલા, સાંસો કી માલા સે સિમરુ મેં શ્યામ કા નામ, પ્રીતા નામ. પ્રેમ પિયાલા જબ સે પિયા હૈ, દિલ કા હૈ યે હાલ. પ્રેમ પિયાલા જબ સે પિયા હૈ, દિલ કા હૈ યે હાલ. અપને આપ સે બાતેં કરતે કરતે કરતે, અપને આપ સે બાતેં કરતે કરતે મેં હો ગઈ બદનામ, સાંસો કી માલા સે સિમરુ મેં પ્રીતાલા, સાંસો કી માલા સે સિમરુ મેં શ્યામ કા નામ, પ્રીતાલા.
देव। प्रेम के रंग में ऐसी रंगी में हो गया एक ही रूप। ओ प्रेम के रंग में ऐसी रंगी में हो गया एक ही रूप। अंगारों पे मीरा गाए, अंगारों पे सांसों की माला से सिमरू में प्रीताला, सांसों की माला से सिमरू में प्रीताला श्याम का प्रीतम का कुछ दोष नहीं है, वो तो है निर्दोष। प्रीतम का कुछ दोष नहीं है, वो तो है निर्दोष। अपने आप से बातें करते करते, अपने आप से बातें करते करते मैं हो गई बदनाम। सांसों की माला से सिमरू में प्रीताला, सांसों की माला से सिमरू में प्रीताला, सांसों की माला से सिमरू में प्रीताला, सांसों की माला से सिमरू में श्याम का नाम प्री का नाम। प्रेम के रंग में ऐसी रंगी में हो गया एक ही रूप। प्रेम के रंग में ऐसी रंगी में हो गया एक ही रूप। अंगारों पे वीरा गाए, अंगारों पे वीरा गाए कांटों के गीत। सांसों की माला से सिमरू में प्रीताला, सांसों की माला से सिमरू में श्याम का नाम प्रीताला, श्याम का नाम। काहे सताए, काहे को रुलाए,
राम करे तुझको हो नींद नाए। काहे सताए कान्हा काहे को रुलाए, काहे सताए कान्हा काहे को रुलाए, राम करे तुझको नींद नाए, राम करे तुझको नींद नाए। अखोट प्रेम इव्रजवासियों नो अद्भुत भगवान ने प्रेम करता हता। भगवान ने मड़वा माटे थई अने व्रजवासियों आतुर हता। उठता बेसता जागता सुता केवल कृष्ण नु शरण ग्रहण करे ए व्रजवासियों। परमात्मा ने अद्भुत आत्म समर्पित ज्या भगवान ने बधु अर्पण कर दीधु ने परमात्मा पासे काई मायगु नथी। अने ज्या प्रेम होय ज्या भाव होय लागणी होय ने ई जग्याए लागणी नो कोई मोल नथी होतो। अने मोल थी मळे ने एने लागणी न कहेवाय। तो व्रजवासी भगवान ने काई जोतु नथी एवी भाव थी परमात्मा ने केवल आत्म समर्पित करी अने भगवान ने प्रेम करे छे। सदाने माटे कृष्ण ने साथे रही सके भगवान एक पल माटे नथी दूर न जाय ने एटला माटे थईने ने प्रेम करे छे। प्रभु वत्सपाल मटी गोपाल बैना धनुका सुर नाम नो दैत्य छे ब्रज नी अंदर पधायरा बलराम जी ए एना राम रमाड़ी परम धाम पहुंचाड़ी मोक्ष अर्पण करो दावानल नाम नो अग्नि प्रागट्य थियो। अग्नि जनी 27 प्रकार ना थाय। एक क्रोध अग्नि होय अने सर्व व्यापे बधुय भूलाई जाय समय अने फल रूपी पतन थाय। क्रोध जयारे आवे ने प्रभु नु स्मरण करवू अने भगवान नु नाम याद ना आवे तो सौथी पहले जल नु पान करी लेवू, थोड़ोक जल पी लेवू जेथी क्रोध छे ने शांत थई जाय। અને જ્યાં શાંતિની વાત હોય ને સજનો તો જીવનમાં શાંતિથી પાણી પીશો ને એનો સ્વાદ મળશે તમને। અને જેના જીવનમાં શાંતિ નહીં હોય ને એ લાખ જતન કરી લેશો ને તો જીવનમાં સ્વાદ નહીં હોય। બધુંય ભગવાન આપી દે પણ છતાં એક કાંઈક ખૂટતું હોય। બધુંય અર્પણ કરી દીધું હોય જગતની અંદર धन दौलत रुपया पैसा काई उपाधि न होय छताय काई खूटतो होय जेने भाव किए छे जेने शांति किए छे। शास्त्र नी अंदर शांति नो बहु मोटो महिमा लिखो छे के ज्यां संतोष थई जाय ने जीव ने शांति यहां अनुभव थाय छे। अने जेना जीवन नी अंदर शांति नो प्रागट्य थई गयो होय ने भगवान नी भक्ति करी सके। भक्ति नो मार्ग छे ने ई शांति ना पथ थी चालू थाय छे। बे पत्थर हता नी वातो करता था। एक पगथिया नो पत्थर हतो ने बीजो हतो ई अंदर देवालय नी अंदर मूर्ति नी अंदर हतो। पगथिया नो पत्थर छे केवा लागो भगवान नी जे मूर्ति हती ने ने एक वक्त मंदिर ने अंदर जाए ने सजनो भगवान थई जाय छे। आपणे ने हाथ जोड़वा पड़े छे अने प्रभु घट घट वासी छे जगत अविनाशी छे कण कण नी अंदर भगवान छे। एवी कोई जग्या नथी के ज्यां प्रभु न होय। आपणी आंख केवल एने जोई नथी सकती। मंदिर होय ने यहां ज आपणे एम थाय के बे हाथ जोड़ी ने नीचो मस्तक नमावाय
गमे जगह हालता मार्गे आपने बेसी नहीं जाता यहां भाव नहीं एटला माटे थई गया અને એવું શું નક્કી કે જે મંદિર છે એની અંદર ભગવાન છે કે નહીં માણસ વાસે પણ ભગવાનને ભગાડી દે એનો વારો ના આવવા દે સંસારથી કંટાળે છે ને એટલે માણસો બાવા બની જાય સંત બની જાય જંગલમાં વહી જાય પણ માણસ અહીંયા ગોતી આવ્યો બાપુ એક કામ કરો ને મંદિર બનાવો ને થોડોક ફાળો દે અહીંયા મંદિર બનાવે જગ્યા બનાવે ને અંછત્ર ચાલુ કરાવે બાપુને માયામાં ફસાવી દે ભગવાન ભૂલાવી દે भक्ति ज करवी हो तो मंदिर ની કઈ જરૂર નથી એક ભાઈ હતા એ સંત બની ગયા કંટાળી ગયા જંગલ ની અંદર વયા ગયા જ્યાં કોઈ ન હોય જટાઓ વધી ગઈ અવિરક્ત ભગવાન ની સેવા કરતા પરમાત્મા નું નામ લેતા એમાં એક દિવસ એવું બન્યું કે એક ભાઈ છે ગોતા ગોતા આવી ગયા જંગલની અંદર સંતને જોયા મહારાજને વંદના કરી મહારાજ મારી સાથે સત્સંગ કરો સંતને એમ થયું કે આ જલ્દી વયા જાય ને એવું કંઈક કરીએ એ ભાઈ કહેવા લાગે એક મારું દુઃખ છે ને પહેલે મટાડી દો ને પછી તમે સત્સંગ કરો भगवान ना मंदिरे जाए ने संतो आगर जाए ने सिवाय मानस दुख लीधा वगर नु बीजू काई नथी जातो सुख वेचवा जाए तो लेतो नथी कोई अने दुख बीजावना घरे थी लईने आवे मानस ए दुख ने भगाडवा माटे घणी मानताओ करे अने पछी मानता ने भूली जायो रांदल मा तेडावे માતાજી ઘોડો ખૂંદવા આવે બીજે દી વિસર્જન કરવા આવે ને તે ગોર બાપા વાટ જોતા એ વિસર્જન થઈ જાય તો બીજી જગ્યાએ જાય પછી માતાજીને પૂછે માતાજી હમણાં હમો નથી આલતો કાઈ માતાજી કે માનતા રહી ગઈ છે યાદ એ તે દી આવ્યો રાંદલ તેડાવે ને માનતા હો ભગવાનની ભગાડી દીયા એનો કહેવાનો તાત્પર્ય પરમાત્માને બનાવી દીએ तेरा बनाया तुझको बनाया ઈ જેણે બધું અર્પણ કર્યું છે ને હું ને તમે કાઈ નહીં દઈ શકીએ સજનો અને છતાં એના મંદિરે જાય ને એટલે છૂટા રૂપિયા ગોતીએ અને ને ઘા કરી અલે જો તારે જોતો હોય તો જેણે બધું ઈ દીધું છે ને એને શું દઈ શકવાના છે વૃક્ષ ઉપર પુષ્પ હોય ને એ પરમાત્માને આપ મેળે ચડેલા છે એની સુંદરતાને નષ્ટ કરવા માટે થઈને ન્યાથી તોડીને ભગવાનને ચડાવવાની કાઈ જરૂર નથી એ તો એમનેમ ચડેલા છે નદીના નીર વહેતા હોય ને પરમાત્માને ચડેલા છે એમાં તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા તો સંતને એમ થયું કે આ ભાઈ જલ્દીથી વયા જાય ને એવું કંઈક આપણે કરીએ એ ભાઈ કહેવા લાગ્યા કે બાપુ મારું માથું બહુ દુખે છે ઘણી દવાઓ કરી ઉતરતું નથી માથું દોરાઓ કરાવ્યા મંત્ર કરાવ્યા હજી ઉતરતું નથી બાપુ થોડા ડોક્ટર હોય તમે માતાજીના ભુવાઓ પાસે આપણે જઈએ એ થોડા કે ભગવાન છે એ તમને રસ્તો બતાવી દે જ્યાં આપણે અટકાણા હોય જે રસ્તાએ પથ્થર આડવાયો હોય એ રસ્તો બતાવી દે એ રસ્તા ઉપર તો હાલવાનું કામ આપણું છે વાલા અહીંયા તો આપણે જવું જ પડશે હવે બાપુ મૂંઝાણા કે હવે મારે શું કરવું એનું માથું કેમ ઉતારવું ને જો કઈ બોલે નહીં કઈ કહે ને તો ભાઈ ત્યાં સુધી જાય નહીં જવાબ ગમે એવો ભલે મળે પણ મળી જાય ને એટલે માણસ છે ને વયું જાય બાપુએ શું કર્યું જટા વધી ગઈ હતી ને એમાંથી એક બાલ તોડીને આપી દીધો અને શ્રદ્ધા હતી ને વિશ્વાસ હતી ને સાધક જ્યારે સાધના કરે ને અને સાધના જ્યારે સફળ થાય ને ત્યારે એમ થાય કે લાલાએ મારા કાર્ય પરિપૂર્ણ કર્યા છે કોઈ માતાજીને ભજતું હોય કોઈ સાંઈ બાબાને ભજતું હોય ઋતુ જેમ આવે ને એમ ભગવાને આવ્યો બારે મહિનાને નોખા નોખા બધાય ભગવાન હોય ચૈત્ર મહિનો છે ને બ્રાહ્મણ વરી આવે અત્યારે
पितरो ने पाछळ काम करावे, ब्राह्मण ने भोजन करावे, वैशाख महीने लग्न गाड़ा होय, जेठ महीने जया पार्वती मोराकत ने अषाढ़ महीना में ही आवे, श्रावण महीना में शिवजी ने वाहे पड़ी जाए, श्वास न लेवा दिए ने, एक ज महीना में स्वर्ग में वयो जाव छे, एटली भीड़ वने 12 महीना भगवान गोते हो बधे ने क्यां गयो मारो भक्त कोई न आवे, अने मय सोमवार होय ने कोई पाटू मारता होय भगवान ने, कोई लतू मारता होय, वरी भादरवो महीनो आवे एटले पितरो ने श्राद्ध नाखे, आसू महीने माताजी नी वाहे पड़े, આ મહિના બદલે ને એમ આપણે બધાય દેવતાઓ બદલાવીએ અને પછી એનાથી શું થાય, એક સધે ને સબ સધે, એકનું સાધન કર્યું હોય ને ઈષ્ટ જીવનની અંદર એક હોવા જોઈએ, તમારું સુખ તમારું દુઃખ જે છે ને એની એક ને કેજો, અને બધાયને કેશો તો શું થશે, એ દુઃખનું કેશ થશે, દુઃખને પારણ નહીં કરે કોઈ, સબ સધે ને સબ જાય, બધાયને ભજન કરવા જાશું તો કોઈ નહીં આવે, બધાય વયા જશે, એના કરતા એકનું સાધન કરવું, તો સંતને એવો વિચાર આવ્યો કે આ ભાગી જાય એવું એક બાલ લઈ મસ્તકનો જટા હતો એમાંથી તોડી અને આપી દીધો, અને શ્રદ્ધાથી વિશ્વાસથી બહેનું એવી ભાઈનું માથું ઉતરી ગયું, પણ પછી શું બહેનું ગામમાં આવીને એની જાહેરાત કરી દીધી કે કોઈ પણનું માથું દુખે ને તો જંગલ છે અહીંયા સંત છે ત્યાં જઈને વયા જાજો, તમારું માથું ઉતરી જાય, થોડાક દી થઈને તો બાપુની બધી જટા ઉતરી ગઈ ને ટકો કરી નાખ્યો બાપુને, જેને માથું દુખે આવે અહીંયા સેવા તો કરવી હોય, ભક્તિ તો કરવી હોય, પણ સંસાર કરવા દઈએ તો ને, પગથિયાનો પથ્થર છે ને મૂર્તિના પથ્થરને પૂછવા લાગ્યો, કેવા લાગ્યો કે ભાઈ મારા ઉપર તો બધાય પગરખા ઉતારે છે, કોઈ ચપ્પલ ઉતારે બૂટ ઉતારે પગરખા ઉતારે છે, તને આવીને વંદના કરે છે, બે હાથ જોડે છે, મસ્તક નમાવે છે, નકર એક જ ખાણમાંથી આવેલા આપણે બે પથ્થર છે, ફેર ખાલી એટલો છે કે હું સીડી ઉપર મુકાણો છું, તું અંદર મુકાણો છું, મૂર્તિનો પથ્થરે જવાબ આપ્યો છે કે તને ઘડનાર નાના, તને જ્યારે ઘડ્યો ને ત્યારે કઈ દુઃખ નથી પડ્યું, મૂર્તિનો પથ્થર સીડીના પથ્થરને કહે છે કે તને જ્યારે ઘડ્યો ને ત્યારે કઈ દુઃખ નથી પડ્યું, અને હું જ્યારે ઘણાણો ને ત્યારે ઘડનારની આંખની અંદર જામર આવ્યા ને ત્યાં સુધી એ છીણીના ટાચણા ખાધા છે, એટલા માટે થઈ ઠોકરો ખાધી છે, મેણા ખાધા છે, ટાચણા ખાધા છે ને એટલા માટે થઈ અને હું પૂજાઉં છું, જગતની અંદર જે દુઃખને ભોગવે ને એની પૂજા થાય, બ્રજવાસીઓ અદ્ભુત પ્રેમ કરતા હતા કનૈયાને, અને જેમ કૃષ્ણ કહે ને બ્રજવાસીઓ લાલાની મતિ અનુરૂપ હરિ ગુણ ગાવા, ભગવાનની જે મતિ હતી ને એને અનુસાર એના વિચાર પ્રમાણે ચાલતા હતા, યમુના ધારાની અંદર એ સમયે એવું બન્યું કે કાલિય નામનો નાગ હતો ને એનીએ પ્રવેશ કર્યો અને યમુનાનો ધરો છે ને એ ઝેરી બની ગયો, જે શુદ્ધ જલ હતું જે વ્રજવાસીઓને પીવા માટે કામ આવતું તો એ બધું જલ ઝેરી બની ગયું, અને એટલું બધું ઝેર કે ઉપરથી પંખી વટાઈને તો નીચે પડી જાય એટલું બધું યમુનાના ધરાની અંદર ઝેર પસરાઈ ગયું, સુખદેવજી રાજા પરીક્ષિતને સંભળાવે છે કે યમુનાના ધરાની અંદર કાલિય નામે નાગ હતો ને એની આવી અને યમુનાના ધરામાં પ્રવેશ કર્યો, પરીક્ષિત રાજા કેવા લાગ્યા કે મહારાજ યમુનાજીના ધરાની
ब्रजवासी मां तो भगवान स्वयं त्या रहता था अने नाग यहां वयो गयो कालिया नाग यहां सुकाम गयो छे सुखदेव जी महाराज छे के कालिया नाग एटला माटे थईने यहां यमुना ना धरा मां बेसी गयो के यहां गरुड़ जी आवी सके महता नहीं मायाकारी नागणी પોતાના બચ્ચાને ખાય નાગણી હોય ને એ જ્યારે પોતાના બચ્ચાને જન્મ આપે છે ને એટલે કુંડાળો કરે અને પોતાના બચ્ચાઓને ખાઈ જાય છે જે રેખા કરી હોય ને એમાંથી જે પાર ઉતરી જાય ને એ મણીધર નાગ થાય તો ગરુડજીનો ખોરાક છે નાગનો ને ગરુડજી नाग ने मारी नाखता था ने भोजन करता था एमाथी भोजन करवू एटला मारता ने वधारे मारता नाग नो समूह छे 999 कूड नागनी छे ए बधाय नाग ना समूह छे भेगा थई परमात्मा ने शरणे गया भगवान ने प्रार्थना कही दी छे के प्रभु तमारो जे वाहन छे गरुड़जी एने भोजन करवू ए तो ठीक पण वधारे नाग ने मारे छे એટલે નાગ કુળ છે ને ભયભીત થઈ ગયા નાગને ગરુડજીથી ડર લાગે બિલાડી હોય ને એ શ્વાનથી ડર લાગે કૂતરાથી ને કૂતરું હોય માણસથી બીએ અને માણસ હોય એ બૈરાથી બીએ ઘરવાળાથી એટલે એકબીજા ભય ભય ડરમાં ને ડરમાં જીવન કાઢે છે બધાય ભય બી ન હોય ન પ્રીતિ અને ભગવાન તો ડરાવા આવે ને એટલે એકબીજા ઉપર અંકુશ રાખ્યો છે દીકરો લાખ વાયડો હોય ને સમજ તો ના હોય ને એટલે સીધી વાત છે લગ્ન કરાવી દીયો એના બધું સમજી જશે એવો ડાયો થઈ જશે ને તોફાન બધાય એના બંધ થઈ જશે મા બાપ નું ના માને પણ વિહવાહ જેને કહેવાય વિષ પ્રકારની વાસનાઓ ભેગી થાય ને એને વિષનોરી કહેવાય ઘરે આવે એટલે પછી અહીંયા માનવું જ પડે હાલે જ નહીં એમાં પછી આંખ કાઢ્યો ખાલી સાંભળું તમને કહું છું ઊભો સેન થઈ જાય બિચારો નાગ છે બધા ભયભીત હતા વિચાર કરો ડરી ડરી ને ક્યાં સુધી જીવન ને જીવવાનું આત્મ સમર્પિત કરી અને જીવન ને જીવવાનું છે બધાય નાગ દેવતાઓ ભગવાન ને શરણે ગયા પરમાત્માએ ગરુડજી ને સમજાવ્યા પણ કાલિય નાગ શું કરતો કે ગરુડજી ના ભોજન માટે જે નાગ આવ્યો હોય ને પોતે જમી જાય અને પોતાનો વારો આવે ને ત્યારે પોતે જાય નહીં ગરુડજીનો ક્રોધ ગરુડજીને ક્રોધ ભયપો કાલિયા નાગને મારવા માટે થઈને ગરુડજી તૈયાર થયા ને એટલે કાલિયા નાગ યમુનાના ધરામાં બેસી ગયો અને ગરુડજીને નારદજીનો શ્રાપ હતો કે અહીંયા નહીં આવવાનું યમુનાજીના ધરાની અંદર માછલા ગરુડજી ખાતા હતા એકવાર નારદજીએ કીધું કે ગરુડજી આ તો ભગવાનની ભૂમિ છે હું તમને શ્રાપ આપું છું જાઓ યમુનાના ધરામાં તમારે નહીં આવવાનું કાલિયા નાગને આ વાતની ખબર હતી યમુનાના ધરાની અંદર પ્રવેશ કરી ગયો અને પછી લાલો ગોવાડિયાઓને તૈયાર કર્યા અને કે હાલો આપણે ગેંડી દડો રમીએ યમુનાના ધરાના કાંઠે ગોવાડિયાઓ કહેવા લાગ્યા કે કનૈયા એની અંદર તો બહુ ઝેરી નાગ ગયો છે દડો અંદર વયો જાય તો કોણ લેવા જાય ભગવાન કહેવા લાગ્યા કે જે દડો અંદર ના ખાઈ લેવા જાય તો કે અમારે રમવું નથી ગોવાડિયાઓએ ના પાડી દીધી શ્રીદામા વંશુખા સુંદર બધાય ગોવાડિયાઓએ ના પાડી દીધી લાલા અમે યમુનાના ધરામાં જાય નહીં કનૈયો કહેવા લાગે કાંઈ વાંધો નહીં તમારો વારો આવશે તોય હું જઈશ અને મારી વારી આવશે ને તોય હું જ જઈશ પરમાત્મા ગેંડી દડો રમવા માટે થઈ યમુનાના ધરા તૈયાર થયા અને ભગવાને દડાને સરસરાટ કરતો યમુનાના ધરાની અંદર ઉતાર્યો છે
भगवान कदम ना झाड़ पर चढ़ा अने परमात्मा यमुना ना धरा अंदर प्रवेश करवा गया। गोवाड़िया प्रार्थना करे कन्हैया यमुना ना धरा अंदर जाता नहीं तमे लाला एनी अंदर तो कालिया नाग छे अने खूब झेरी छे अमे यशोदा जी ने शुं जवाब देशे। लालो केवा लागो के हमणा हूं जाऊं ने हमणा ज पाछो आवुं छुं। कदम ना झाड़ पर भगवान चढ़ा अने यमुना ना धरा नी अंदर परमात्मा एक कूदको मार्यो। कालिया नाग पासे आव्या छे। नाग त्यार विश्राम करतो हतो अने नागणियो कन्हैया ने जोई अने समझावा लागी। कन्हैया ने कहे छे के हे कन्हैया अमारा कंठ ने तो ओळखतो नथी, अमारो जे स्वामी छे ने खूब झेरी छे ये अत्यारे विश्राम मां छे ने जो ने खबर पड़ी जासे ने तो तने डंक मारे तारो मृत्यु थाय अमने बाळ हत्या लागे। भगवान केवा लागा कृष्ण नागणियो जगाड़ो तो खरी तमारा कंठ ने मारे एनी साथे युद्ध करवू छे ने जईने जाण करो के कृष्ण आव्या छे। अने नागणियो कालिया नागने जगाड़वा जाय छे त्यारे